नमस्कार विद्यार्थी मित्रों, श्री ब्रह्मानंद विद्या मंदिर चापेड़ा ऑनलाइन एज्युकेशन नी अंदर तमाम विद्यार्थी मित्रों नु हार्दिक स्वागत छे। हूँ टीएम पारकरा, विषय अर्थशास्त्र, धोरण 12, प्रकरण 5 गरीबी। अपने पांचमू प्रकरण गरीबी विषय आया माहिती मेळवानी छे। अगाउना वीडियो नी अंदर घणा बधी माहिती आ प्रकरण में मैं तमने आपी दी, घणा मुद्दाओ आपणे समजूती मेळवी चूक्या छे। आपणे छेला वीडियोनी वात करीए तो सापेक्ष गरीबीथी शरूआत करी हती विद्यार्थी मित्रों, छेला वीडियोनी एनी मैं तमने विस्तृत माहिती समजूती आपी दी के ने सापेक्ष गरीबी कहेवाय। पछी आगळ आपणे गरीबीना निर्देशकोनो मुद्दानी शरूआत छेला वीडियोमां करी दीधी हती। गरीबीना निर्देशको केने कहेवाय, निर्देशको क्या उपयोगमां आवे, क्या आवे एनी तमाम समजूती निर्देशकोनी मैं आपी। निर्देशको साथे जे मुद्दाओनी आपणे चर्चा आजे करी रह्या छे एमां आपणे आगला वीडियोनी अंदर छेला वीडियोनी अंदर बे मुद्दानी चर्चा करी चूक्या छीए, जेनुं नाम नीची माथादीठ घरगथ्थु वपराशी खर्च, एनी मैं तमे तमाम प्रकारनी समजूती मैं आपी दीधी। अने छेले आपणे छेला वीडियोनी अंदर छेलो मुद्दो जे समजा ए कुपोषणनुं प्रमाण, यहाँ सुधी आपणे छेला वीडियो सुधी माहिती अने अभ्यास मेळ्यो। आजे आपणे जे माहिती अने अभ्यास जे करवानो छे ए शरूआत जे नवा मुद्दानी करवानी छे ए नवो मुद्दो छे अपेक्षित आयुष्य अने बाळ मृत्यु दर। अपेक्षित आयुष्य अने बाळ मृत्यु दर बंनेनी माहिती आपणे मेळवानी छे आ मुद्दानी, अपेक्षित आयुष्यની મેળવવાની અને બાળ મૃત્યુ દરની પણ માહિતી विद्यार्थी मित्रों अहीं आपणे मेळवानी छे। तो बंनेनी माहिती मेळवशुं विद्यार्थी मित्रों, विस्तृत हूँ तमने समजूती पण आपीश। अहीं तो शरूआत करीए मुद्दानी। जन्म समय अपेक्षित आयुष्य एटले नवुं जन्मेलुं जे बाळक, जे बाळकनो जन्म थाय ए नवुं जन्मेलुं बाळक सरेराश केटला वर्ष जीवशे तेवी अपेक्षा छे, ते अपेक्षा छे। जन्म समये जे बाळक जन्मे त्यारथी केटला वर्षनुं अथवा तो केटला वर्ष सुधी जे आयुष्य भोगवी शकशे एने आपणे अपेक्षित आयुष्य कहीए छीए। तो केटला जीवन सुधी एवी अपेक्षा राखवानी, ચોક્કસ જે સમયગાળાની વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે વાત નથી કરી, માત્ર અપેક્ષા, એટલે આપણે પહેલાં જ નામ આપ્યું છે અપેક્ષિત આયુષ્ય, એવો શબ્દનો વિદ્યાર્થી મિત્રો અહીંયા ઉપયોગ કરવામાં આવ્યો છે। એટલે ખાસ યાદ રાખજો કે જન્મ સમયે અપેક્ષિત આયુષ્ય એટલે નવું જન્મેલું બાળક સરેરાશ કેટલા વર્ષ જીવશે તેવી અપેક્ષાને અપેક્ષિત આયુષ્ય કહે છે। તો આ અપેક્ષિત આયુષ્યની વાત આપણે કરી विद्यार्थी मित्रों, हमें ई पण तमने साथे साथे हूँ समझूती आपी दो। अपेक्षित आयुष्यनी वात आवी कि आवा प्रश्नों घणीवार विद्यार्थी मित्रों आपणे परीक्षानी अंदर पूछाता होय, सेला अने सरळ सरळताथी आपणने मार्क पण प्राप्त थई जाय, एटला माटे तमने आवा प्रश्नों आपणे एक बे वाक्य टूंका प्रश्ननी अंदर पूछे छे कि अपेक्षित आयुष्य कोने कहेवाय। आवुं जे प्रश्ननी अंदर माहिती आवे तो तमे आ रीतना एनी अंदर सरळ शब्दोमां सरळ भाषामां लखी अने जे સરળતાથી એવા જે સરળ પ્રશ્નના માર્ક પણ મેળવી શકો, એ પણ હું તમને વિદ્યાર્થી મિત્રો જ્યાં જ્યાં આપણે સમજૂતી આવશે તો એ પણ સમજૂતી તમને હું વારંવાર ટૂંકા પ્રશ્નોની એમસીક્યુની એ વારંવાર આવી જાઉં, કારણ કે એમાંથી સરળતાથી માર્ક મળે। મોટા પ્રશ્નો પણ આપણે સમજૂતી આવો ને એમાં પણ આવે, ઘણા પ્રશ્નો આપણે ઘણીવાર પરીક્ષામાં પૂછાય એની પણ હું તમને જ્યાં જ્યાં આવી મને લાગશે એવું તમને આવીશ, તમને માહિતી હું આપતો જઈશ। તો આપણે અપેક્ષિત આયુષ્યની વાત કરી, અપેક્ષિત આયુષ્ય એટલે કે નવું જન્મેલું બાળક સરેરાશ કેટલા વર્ષ જીવશે તેવી અપેક્ષાને અપેક્ષિત આયુષ્ય તરીકે ઓળખવામાં આવે। હવે આગળની એની વાત કરીએ કે દેશમાં વસતા લોકોનું સરેરાશ અપેક્ષિત આયુષ્ય નક્કી કરવામાં જે વાત આવી કે દેશમાં જે લોકો સરેરાશ કેટલા વર્ષ સુધી જે અપેક્ષિત આયુષ્ય જે હોય, કેટલા વર્ષનું અપેક્ષિત આયુષ્ય નક્કી કરવામાં આવે એની સાથે ઘણા વિદ્યાર્થી મિત્રો મુદ્દા પણ જોડાયેલા છે। અપેક્ષિત આયુષ્ય તો આપણે સમજા એની જે માહિતી સમજા એની વ્યાખ્યા અર્થ સમજા, જ્યાં સુધી તો આપણે જે માહિતી અહીં મેળવી, પણ એની સાથે ઘણી જે બીજી માહિતી પણ આપણે મેળવી લઈ અથવા તો એ સમજી લઈ તો આ મુદ્દાનું સ્પષ્ટીકરણ જે અપેક્ષિત આયુષ્યનું સ્પષ્ટીકરણ તમને વધારે થઈ જાય ને વધારે પડતી તમને માહિતી પ્રાપ્ત થઈ જાય ને મુદ્દો હશે એકદમ સહેલો અને સરળ બની જતો હોય।
तो जो ये तो सौ प्रथम जो अपेक्षित आयुष्य की बात करी करवामां तो पूरतो पोषणक्षम आहार स्वच्छ पीवानुं शुद्ध पाणी स्वास्थ्य सेवा वगैरह उपर आधार राखे छे। अपेक्षित आयुष्य जेम वधारे होय एम सारुं स्वास्थ्यनी सेवा होय एवुं मानवामां आवतुं छे। जेम जे अपेक्षित आयुष्य ऊंचुं जाय तबीबी सेवाओ पोषणक्षम आहार शुद्ध पाणी ए बधुं मळतुं होय तो ए सारुं होय। तो एमां पहेली वात करी के जे पोषणक्षम आहार ए पर्याप्त थवो जोईए, जे मात्रामां मळवो जोईए ए मात्रामां जे प्राप्त थई जाय जो मळी जाय तो अपेक्षित आयुष्य ऊंचुं जाय। पछी शुद्ध स्वच्छ अने पीवानुं पाणी ई पण पर्याप्त थवो जोईए। स्वास्थ्य जे जे कई स्वास्थ्यनी आरोग्यनी सेवाओ जे प्राप्त थवी जोईए पर्याप्त ए समयसर समय मर्यादामां जे पर्याप्त थाय एनाथी पण एम के छे के जे अपेक्षित आयुष्य ऊंचुं जाय। आ तमाम जे बाबतो छे ए अपेक्षित जे आयुष्यनी साथे संलग्न थतो एना उपर जे आधार राखती होय छे। जो आपणे वात करी के गरीब व्यक्तिओ आ प्रकारनी सगवड ओछी प्राप्त होवाथी તેમનું સરેરાશ આયુષ્ય નીચું હોય જે આપણે ગરીબી આપણે પાછળ હેડિંગ જ છે તો ગરીબની જ વાત કરીએ તો ગરીબીની જે વાત કરીએ તો ગરીબ વ્યક્તિઓ આ પ્રકારની સેવા ઓછી પ્રાપ્ત કરતા અથવા ઓછી પ્રાપ્ત હોવાય તો એ કારણોસર એને ઓછી કારણ કે આપણે એક મુદ્દો તમને આવ સરળ સમજૂતી આપી દઈએ કે જે આવકનો હિસ્સો જે ગરીબીના જે ગરીબ વ્યક્તિના ભાગે ઓછો આવે એટલા માટે ગરીબ છે। આવકની સરખામણીમાં વાત કરીએ આવકના સંદર્ભમાં અથવા નાણાકીય સંદર્ભમાં જે આપણે વાત કરીએ આવકનો હિસ્સો ઓછો છે ત્યાંથી તમે અનુમાન વિદ્યાર્થી મિત્રો લગાડી શકીએ આપણે કે જે આવકનો હિસ્સો ઓછો હોય તો કદાચ એથી પોષણક્ષમ આહાર પણ ઓછો પર્યાપ્ત થતો હોય કે પોષણક્ષમ આહાર માટે આવક જે ખર્ચ આવકનો જે ખર્ચ કરવો પડે એ જેટલા પ્રમાણમાં જે ખર્ચ કરવો પડતો હોય જેટલા પ્રમાણમાં જે પૈસાનો આપણે વાપરવા આવતો ઉપયોગમાં લેવા પડતા હોય પોષણક્ષમ આહાર માટે એટલા એ નાણાકીય રકમ અથવા તો જે નાણાકીય જે એની પાસે પુરવઠો કે જે પૈસા કે જે નાણાંનો પુરવઠો જે પ્રાપ્ત ન હોય તો એટલો ઇસ્યુ એની પાસે નથી એને હિસાબે પોષણક્ષમ આહારથી એ વંચિત હતો તો એ પર્યાપ્ત નથી થતો એને કેમ પ્રાપ્ત નથી થતો કે આવકનો હિસ્સો જેટલી આવશ્યકતા છે જેટલી એની આવકની જરૂરિયાત છે એટલે આવકના હિસ્સા જે પોષણક્ષમ આહાર માટે જે પૈસાની જે આવશ્યકતા છે એટલા પ્રમાણમાં એ આવકનો જથ્થો એને પર્યાપ્ત નથી એટલા માટે એથી વંચિત અથવા તો પર્યાપ્ત નથી થતો એને હિસાબે જે અપેક્ષિત આયુષ્ય પણ એનું નીચું જાય છે। તો આ પહેલો મુદ્દો જે આપણે નાણાકીય સંદર્ભમાં વાત કરી ગરીબીના સંદર્ભમાં ગરીબીને હિસાબે ગરીબી એટલે કે નાણાકીય ગરીબી નાણાને હિસાબે એને ફરી પૈસા તો બધાને જે કમાવા જ છે બધાને પ્રાપ્ત કરવા જ છે એ પૂરતા પ્રમાણમાં જેટલી એની પાસે કૌશલ્ય હોય જેટલી એની ટેલેન્ટ હોય એટલા પ્રમાણમાં વ્યક્તિઓ મહેનત કરતો હોય છે ઘણીવાર એની પાસે જેટલું ધાર્યા કરતાં ઓછું પણ પરિણામ પ્રાપ્ત થતું હોય છે। આવા ઘણા બધા મુદ્દા હોય છે તેના ઘણા બધા મુદ્દા વિદ્યાર્થી મિત્રો તંત્રમાં છે આપણે એક એકની ચર્ચા કરવા પછી તો ઘણો બધો જે સમય પણ જતો રહેતો હોય છે એટલે આપણે જે મુખ્ય મુદ્દા છે એની જ ઉપર આવીને વાત કરી મેં તમને ટૂંકી વાત કીધી કે પૈસા કે નાણાકીય કમાવાની બધાને અપેક્ષા હોય પણ ધાર્યા પ્રમાણમાં એ પર્યાપ્ત ન થતો હોય તો એને મળતું ન હોય અથવા તો આવકના એટલા સ્ત્રોતો ન હોય જે આપણે જનસંખ્યા ભારત દેશની વધારે હોવાથી આવકના સ્ત્રોતો પણ મર્યાદિત પ્રમાણમાં હોય છે એટલે એ પણ આવા ઘણા બધા અર્થતંત્રને મુદ્દાને હિસાબે એ ઓછી આવક જે પ્રાપ્ત થાય તો ધાર્યા પ્રમાણમાં જે આવક પ્રાપ્ત થવી જોઈએ એ ધાર્યા પ્રમાણમાં જે આવક છે એ પ્રાપ્ત થતી નથી અથવા તો પર્યાપ્ત થતી નથી એને હિસાબે જે છે એ આપણે જોઈએ કે જે પોષણક્ષમ આહારનો મળવાથી જે એનું અપેક્ષિત આયુષ્ય એ નીચું જાય છે। તો આ પહેલી વાત થઈ બીજા નંબરની જે વાત કરીએ તો કે શુદ્ધ જે પાણી આગળનો મુદ્દો પણ આપણે આવશે શુદ્ધ જે પીવા લાયક પાણી જે પર્યાપ્ત થવું જોઈએ આરોગ્યની સેવાઓ એ પણ આપણે તબીબીની અંદર જે ગરીબીના નિર્દેશકો આવે છે એની અંદર મુદ્દો આવશે તો તમને અહીંયા વિસ્તૃત માહિતી આવશે એટલે વધુ પડતું તમને ખ્યાલ આવશે કે તબીબીની સેવાઓ બીજા રાષ્ટ્રોની સરખામણીમાં કેટલી પર્યાપ્ત થાય છે જે પાણીનું ચોખ્ખું પીવા લાયક પાણી કેટલા ટકા ભારતને જે લોકોને સુધી પહોંચે છે કેટલા ટકા ભારતના નાગરિકોને જે પીવા લાયક પાણી પર્યાપ્ત થાય એ આપણે આગળના મુદ્દાની અંદર જે આપણે છે અહીંયા ચર્ચા કરવાની છે તમને એ વધારે પડતી અહીંયા તો એ માહિતી એ સમજૂતી તમને મળશે નહીં તમને વધારે પડતો આ માહિતીનો મુદ્દો સ્પષ્ટીકરણ આવે પણ મેં તમને જે આરોગ્યનું જે પહેલો મેં મુદ્દો જે કીધો કે જે પોષણક્ષમ આહાર એ પોષણક્ષમ આહાર જે પ્રાપ્ત બધા કરવો જ હોય કોઈ નાગરિક એવો ન હોય કે જેને પોષણક્ષમ આહાર પ્રાપ્ત ન કરવો હોય પણ મેં તમને જે હમણાં ઉદાહરણ આવ્યું કે આવકની જે કે એક આર્થિક જે કટોકટી અથવા તો આર્થિક સમસ્યાના હિસાબે જે એ પર્યાપ્ત અથવા તો પ્રાપ્ત થતો નથી તો આ આપણે અપેક્ષિત આયુષ્યની વાત થઈ જેટલું સારું અપેક્ષિત આયુષ્ય વધારે ઊંચું હોય એટલે રાષ્ટ્ર માટે સારી બાબત કે અપેક્ષિત આયુષ્ય જેટલું ઊંચું જાય એટલી સારી
અને જેટલો અપેક્ષા છે નીચું હોય નિરાજ તમારે એ સારી સ્થિતિ નથી કહેવાતી અથવા તો એ સુધારવાનો પ્રયત્ન કરવો પડે અને પ્રયત્ન સખત ને સખત જે રાષ્ટ્રની અંદર તમામ સરકારો તમામ જે અર્થતંત્રમાં જે જે સંલગ્ન હોય એ તમામ લોકો આની સાથે પ્રયત્ન કરતા જ હોય કે અપેક્ષિત આયુષ્ય સ્વાસ્થ્ય લોકોનું સારું રહે અને બધી જે પર્યાપ્ત પોષણ સમાર શુદ્ધ પાણી આરોગ્યની સેવાઓ જે કાંઈ તમામ લોકોને જે જેટલા રાખો લોકો રાષ્ટ્રની અંદર તમામ લોકોને વસવાટ કરે તમામને ઘણી પર્યાપ્ત થાય તમામને મળે એવી જે સુવિધા અર્થતંત્રમાં થાય એવી સરકારશ્રી અને સરકારશ્રી સાથે તમામ જે અર્થતંત્રની સાથે એવી હોય જ એવી સિસ્ટમ ઊભી કરતા એવી સિસ્ટમ ઊભી કરવાની તૈયારી કરતા જ હોય છે જેથી કે તમામ લોકોને આ સુવિધાઓ પ્રાપ્ત થાય તમામ લોકો આ સુવિધાનો જે લાભ છે એ મેળે એવી સરકારશ્રીની હંમેશા અપેક્ષા હોય કે આ તમામને પ્રાપ્ત થતી હોય એવી ઈચ્છા પણ સરકારની હોય છે કે આ લોકોને તમામ આવી સુવિધાઓ પ્રાપ્ત થાય ગરીબી ઓછી થાય રાષ્ટ્રની અંદર ઓછી મળે એવી એને હિસાબે જે આપણે અપેક્ષિત આયુષ્ય જે એટલું રાષ્ટ્રનું વધારે લઈ જઈ શકીએ છીએ વધારેમાં વધારે અપેક્ષિત આયુષ્ય આવે એવો પ્રયત્ન હંમેશા સરકારને અર્થતંત્રમાં કરતા હોય છે તો આપણે અપેક્ષિત આયુષ્યની વાત કરીએ હવે આપણે બાળ મૃત્યુ દરની વાત કરવાની તો બાળ મૃત્યુ દર એની પણ આપણે વ્યાખ્યા અને વિદ્યાર્થી મિત્રો અર્થ મળી જેવી રીતે અપેક્ષિત આયુષ્યનો મેં તમને વર્ખાયા આપ્યો હતો તો કે બાળ મૃત્યુ દર એટલે દર 1000 જીવિત અને જન્મતા જીવિત અને જન્મતા દર 1000 બાળકોમાંથી 1 વર્ષથી ઓછા સમયગાળામાં 1 વર્ષથી ઓછા સમયગાળામાં મૃત્યુ પામતા બાળકોનું પ્રમાણ છે એને આપણે બાળ મૃત્યુ દર કહીએ છીએ તો હું તમને એવું કહી દઉં કે આ પ્રશ્નો પણ વિદ્યાર્થી મિત્રો ટૂંકા કે 1-2 વાક્ય પ્રશ્નોમાં પૂછી શકાય બાળ મૃત્યુ દર કોને કહેવાય આવો પ્રશ્ન પૂછે તો બાળ મૃત્યુ દરની વ્યાખ્યા આપો તો આપણે સરળ શબ્દોમાં સરળ ભાષામાં જે આપણે પાઠ્યપુસ્તક અનુસાર જે શબ્દો આપ્યા છે એ જ શબ્દોની અંદર જે આપણે લખીએ તો કે બાળ મૃત્યુ દર એટલે દર 1000 જીવિત અથવા તો જન્મતા બાળકોમાંથી 1 વર્ષથી ઓછા સમયગાળામાં મૃત્યુ પામતા પ્રમાણ બાળ મૃત્યુ દર કહેવાય છે તો આની સાથે પણ અપેક્ષિત આયુષ્યમાં ઘણા મુદ્દા સંલગ્ન હતા એમ આની સાથે પણ વિદ્યાર્થી મિત્રો બાળ મૃત્યુ દરની સાથે ઘણા મુદ્દાઓ સંલગ્ન છે તો એ મુદ્દાનો પણ આપણે અભ્યાસ કરવો એટલો જ યોગ્ય છે જેટલો અહીંયા આપણે અપેક્ષિત આયુષ્યમાં કર્યો એની પણ આપણે સમજૂતી જે છે એ મેળવી લઈએ તો એ સમજૂતી મેળવી કે બાળ મૃત્યુ દરનું પ્રમાણ સ્વાસ્થ્ય સેવાઓની ઉપલબ્ધતા માતાનું શિક્ષણ એમાં પણ એવું હતું કે સ્વાસ્થ્ય ઉપલબ્ધ સેવાઓ જેટલી સ્વાસ્થ્યની સેવાઓ આરોગ્યની સેવાઓ સારામાં સારી રાષ્ટ્રની અંદર પર્યાપ્ત થાય સારામાં સારી રાષ્ટ્રની અંદર મળે એટલું રાષ્ટ્ર માટે સારું એટલું બાળ મૃત્યુ દરની અંદર જે ઘટાડો થાય બાળ મૃત્યુ દર ઓછા જે 1 વર્ષથી ઓછા સમયગાળામાં બાળકો ઓછા મૃત્યુ પામે એનું ઓછું મૃત્યુ થાય એવું જે પ્રયાસ સરકારશ્રી હંમેશા કરતી હોય આરોગ્ય સેવાઓની જે પર્યાપ્ત હોય એ પણ કરતી હોય છે કે ઓછામાં ઓછો બાળ મૃત્યુ દર ભારતની અંદર રહે એવા પ્રયત્ન સખત થતા હોય કે ઓછામાં ઓછા બાળ મૃત્યુ દર રહે અને ઓછા બાળકો મૃત્યુ પામે એવી જે હંમેશા જે આરોગ્ય સેવાઓ અહીંયા સુધારો કરવાનો હોય અહીંયા સુધારો પણ કરતી હોય છે જે જે કાંઈ જે સંલગ્ન બાબતો હોય એની અંદર સરકારશ્રી અને આરોગ્ય તમામ બે એ કામગીરી કરતા હોય છે ફરી એના પછી જે આરોગ્ય સેવાઓની તો વાત કરી કે ઓછું બાળ મૃત્યુ ઓછા બાળકો મૃત્યુ પામે એવી સેવાઓ પર્યાપ્ત કરી એટલે વધારેમાં વધારે બાળકો જીવિત રહે એવી પણ જે સેવાઓ કરીએ આગળ આપણે માતાના શિક્ષણનું પ્રમાણની એ વાત કરી છે ઘણીવાર શિક્ષણનું જે પ્રમાણ ઓછું હોય તો એને હિસાબે એમ કહે છે કે બાળ મૃત્યુ દરની અંદર વધારો થાય છે બાળ મૃત્યુ દર વધે છે માતાના શિક્ષણનું પ્રમાણ પણ માતા જેટલું શિક્ષણનું પ્રમાણ એમ કે વધારે એટલે શિક્ષણનો વ્યાપ વધારો એવો મુદ્દો કીધો છે સ્ત્રી શિક્ષણનો એ સખત અટાણે તો ઘણો બધો સુધારો આવ્યો છે ઘણા બધું આગળ વધી ગયું છે એટલે એટલો બધો પ્રશ્ન એ રાષ્ટ્ર માટે ગંભીર નથી ઘણા પણ હજી અમુક જગ્યાએ શિક્ષણનો મુદ્દો આવતો પણ મોસ્ટ ઓફ ધી શિક્ષણનો મુદ્દો હવે એટલો બધો રાષ્ટ્ર માટે નથી ઘણો બધો આપણે અત્યારે વર્તમાન સમયની જે વાત કરીએ તો ઘણો બધો શિક્ષણની અંદર જે આપણે સ્ત્રીઓ શિક્ષણની અંદર સુધારો જોવા મળતો હોય છે તો એ પણ એવું કહે છે કે શિક્ષણનું પ્રમાણ બાળ મૃત્યુ દરને માતાના શિક્ષણનું પ્રમાણ એ બાળ મૃત્યુ દરને અસર કરે છે એ મુદ્દો પણ આને સંલગ્ન કીધો આગળ બાળકોમાં રસીકરણ એ બાળકોની અંદર સમય અનુસાર જે આરોગ્યની અંદર રસીકરણ કરવાનું હોય સરકારે અલગ અલગ એવી યોજનાઓ એવા એવા કાર્યક્રમો જે બાળ મૃત્યુ દરની અંદર ઘટાડો આવે
એવા અમે આગળ કે બાળ મૃત્યુ દરની ઘટાડો આવે એવા કાર્યક્રમો જે સરકાર દ્વારા હોય એના માટે બાળકોમાં રસીકરણ કરવામાં આવતું હોય, જેથી કરીને બાળકોની જે વાત કરીએ તો બાળકોમાં ઓછું મૃત્યુ થાય, બાળકો વધારે પડતા જીવિત રહે એના માટે રસીકરણની જે આવી જે યોજનાઓ પણ જે કાર્યરત હોય છે રાષ્ટ્રની અંદર, તો યોજનાનો પણ પૂરેપૂરો લાભ લેવો, સમયસર જે રસીકરણ કરાવવું જેથી જે બાળકોનું મૃત્યુ ઓછું થાય, તંદુરસ્ત જે બાળક રહે એ, અને બાળ મૃત્યુ દરની અંદર ઘટાડો કરીએ એ પણ જે આપણે પૂરેપૂરો જે સરકારને અર્થતંત્રની અંદર સહકાર આપવો જેથી કરી બાળ મૃત્યુ દરને આપણે રાષ્ટ્રની અંદર ઘટાડો કરી શકતા હોય. આગળ જે વાત કરી છે પોષણક્ષમ આહાર, પોષણક્ષમ આહાર એ વારંવાર મુદ્દો આવે છે, એ આવશ્યકતા પણ જો પોષણક્ષમ આહાર ન હોય તો પણ બાળ મૃત્યુ દરનો આપણે વધારે જોવા મળે. જો પોષણક્ષમ આહાર પર્યાપ્ત થઈ ગયો હોય તો બાળ મૃત્યુ દર ઘટાડો થઈ ગયો, બાળ મૃત્યુ દર ઓછો થઈ ગયો. એટલે પોષણક્ષમ આહાર મુદ્દો એ કોમન મુદ્દો છે વિદ્યાર્થી મિત્રો, એ ગરીબીની અંદરથી ઘણી વારંવાર આવશે. અપેક્ષિત આયુષ્યની અંદર પણ તમે જોયું હશે પોષણક્ષમ આહાર ઉપર ભાર વધારે પડતો મૂકવામાં આવ્યો છે. બાળ મૃત્યુ દરનો જો મુદ્દો આવ્યો તો અહીંયા પણ તમને એમ થાય કે પોષણક્ષમ આહારનો મુદ્દો વધારે પડતો જે લેવામાં આવ્યો છે. તો આ તમામ મુદ્દાઓ છે એની ચર્ચા આપણે એટલા માટે કરી કે અમુક વસ્તુ છે એની અંદર આવશ્યકતા પડતી હોય છે, એમ પોષણક્ષમ આહાર પણ આપણે અહીંયા બાળ મૃત્યુ દરની અંદર લેવામાં આવ્યો છે, એની પણ જે જરૂરિયાતો અહીંયા હોય છે એ પણ જોયું. જે એને હિસાબે જે જોઈએ કે પોષણક્ષમ આહાર વગેરે બાબત પર રહેલો છે, તમામ જે મુદ્દાઓ છે વિદ્યાર્થી મિત્રો એ આપણે બાળ મૃત્યુ દરની સાથે સંકળાયેલા અથવા તો જોવા મળતા હોય છે. આગળ વાત કરીએ બાળ મૃત્યુ દર પણ નબળી આરોગ્ય સેવાઓના સંદર્ભમાં ગરીબીનો એક નિર્દેશક છે. જે નબળી આરોગ્યની સેવાઓ ઘણીવાર આપણને જે હોય એવી ઘણીવાર તંત્રમાં જોવા મળતું હોય તે એક નિર્દેશક તરીકે પણ જે સામનો અથવા તો તે સામે જે જે મુદ્દો આવ્યો છે. આગળ વાત કરીએ કે વિશ્વના કેટલાક દેશોમાં જન્મ સમયે અપેક્ષિત આયુષ્ય બાળ મૃત્યુ દર નીચે દર્શાવ્યા મુજબ રહ્યો છે. જે અપેક જે નીચેના આપણે પાઠ્યપુસ્તકની અંદર જે કોષ્ટક આપ્યું છે એ પાઠ્યપુસ્તકની અંદર કોષ્ટકની અંદર જે પાંચ દેશોનો અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દરના આંકડાઓ આપેલા છે, એ આંકડા ઉપરથી આપણે તમે અભ્યાસ કરો તો અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દર તમને વધારે પડતી સમજૂતી આવશે. કારણ કે એ આંકડાકીય માહિતીની થી આપણને વધુ વિસ્તારપૂર્વક વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવશે, તમને મુદ્દો એ વધારે પડતો સ્પષ્ટીકરણ થઈ જશે. તો એ કોષ્ટક જે 5.6 પ્રમાણે જે પાઠ્યપુસ્તકમાં 5.6 જે આયુષ્ય અને બાળ મૃત્યુ દરનું કોષ્ટક છે જે HDR 2015 એટલે કે આર્થિક સર્વે 2015માંથી 15-16 આર્થિક સર્વે 2015-16માંથી જે માહિતી આ કોષ્ટકમાં લેવામાં આવી છે, માહિતી કયા વર્ષની છે કોષ્ટકમાં એ જોઈએ તો અપેક્ષિત આયુષ્ય વર્ષમાં દર્શાવ્યું છે, એ માહિતી 2014ના વર્ષની જેવી વિદ્યાર્થી મિત્રો આપી છે, 2014ના વર્ષની. બાજુમાં બાળ મૃત્યુ દર જે વર્ષની અંદર જે દર્શાવ્યો છે એ વર્ષ 2014નો બાળ મૃત્યુ દર દર્શાવેલો છે, 2014નો બાળ મૃત્યુ દર. બરાબર તમે સ્પષ્ટીકરણ મેળવી લીધો એટલે ક્યાંય ઓલી પ્રશ્ન નો રહીએ, અને હજી એકવાર રિપીટ કરું છું, અપેક્ષિત આયુષ્ય વર્ષમાં 2014ના વર્ષનું બાળ મૃત્યુ દર વર્ષ 2014નો દર્શાવવામાં આવ્યો છે, 2015-16 આર્થિક સર્વેમાંથી આ માહિતી લીધી છે. તો વાત કરીએ પાંચ દેશો આની અંદર, સૌ પ્રથમ દેશ જે નોર્વે છે, નોર્વેનું અપેક્ષિત આયુષ્ય 81.6 છે, અપેક્ષિત આયુષ્ય 81.6, બાળ મૃત્યુ દર 2 છે એ નોર્વે દેશની વાત કરી, અપેક્ષિત આયુષ્ય 81.6 અને બાળ મૃત્યુ દર 2. બીજો દેશ છે એ અમેરિકા છે, એનું અપેક્ષિત આયુષ્ય 79.1 અને બાળ મૃત્યુ દર 6 છે. અમેરિકા અપેક્ષિત આયુષ્ય 79.1 અને બાળ મૃત્યુ દર 6. ત્રીજો દેશ છે એ શ્રીલંકા છે, 74.9 છે એ અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દર 9 જોવા મળે છે, 74.9 છે અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દર 9. એના પછી ચીનની વાત કરીએ તો ચીનની અંદર અપેક્ષિત આયુષ્ય 75.8 જોવા મળે, બાળ મૃત્યુ દર 10 જોવા મળે છે. ભારતની જે વાત કરીએ પાંચમો દેશ તરીકે તો અપેક્ષિત આયુષ્ય 68 છે અને બાળ મૃત્યુ દર 39 જોવા મળે. તો પાંચેય દેશની જે આંકડાકીય માહિતી
એ આંકડાકીય માહિતી ઉપરથી તમે જો સમજી અને અભ્યાસ કરો તો તમને બીજા રાષ્ટ્રની સરખામણીએ હજી આપણે ક્યાં ક્યાં સુધારો કરવાની આવશ્યકતા છે, કઈ જગ્યાએ અર્થતંત્રમાં સુધારો કરીએ તો અપેક્ષિત આયુષ્ય સુધરે અને બાળ મૃત્યુ દરની અંદર ઘટાડો આવે, અપેક્ષિત આયુષ્ય એ ઊંચું જાય અને બાળ મૃત્યુ દર ઘટે એના માટે કેવા કેવા અર્થતંત્રમાં ફેરફાર કરવા પડે, ક્યાં ક્ષેત્રોમાં જે ફેરફાર કરવાની આવશ્યકતા છે જેથી કરી આપણે બે મુદ્દાની અંદર જે આપણે ધાર્યા પ્રમાણે અથવા તો જે સારામાં સારો કહીએ રાષ્ટ્રની અંદર સુધારો લાવી શકતા હોય એવા જે પ્રયત્નો જે મેં આંકડાકીય તમે માહિતીનો અભ્યાસ કરો એના ઉપરથી ઘણા બધા એવા તારણો પણ નીકળે અને ઘણો બધો આ મુદ્દાનો તમને અભ્યાસ પણ થાય, એટલા માટે તમને આંકડાકીય માહિતી આવી એવું ઘણું છે. આપણે અગાઉ પણ હજી ઘણા બધા મુદ્દાની અહીંયા ચર્ચા કરવાની છે, આજે આપણે બાળઅપેક્ષિત અને બાળ મૃત્યુ દરની તમને અમે સંપૂર્ણ જે માહિતી આપી અહીંયા સંપૂર્ણ માહિતી તમને અભ્યાસ જે આ બે મુદ્દા અપેક્ષિત અને બાળ મૃત્યુ દર તમને જેટલી માહિતી આપવાની હતી એ માહિતી આપી છે. અગાઉ પણ આપણે જે મુદ્દો સમજશું એના પહેલાં આ નિર્દેશક તમને સમજાવ્યા છે, નવા મુદ્દાની પણ હજી આપણે આ વિડીયોમાં શરૂઆત કરીએ જ છીએ. હમણાં તો વિદ્યાર્થી મિત્રો હવે એના પછીનો જે મુદ્દો તબીબી સગવડ, તો તબીબી સગવડોની જે વાત કરીએ તો સ્વાસ્થ્ય ક્ષેત્રે ડોક્ટર નર્સ કમ્પાઉન્ડર વગેરે કર્મચારીનો સમાવેશ થાય છે. સ્વાસ્થ્ય ક્ષેત્ર સ્વાસ્થ્યની અંદર જે જે કર્મચારીનો સમાવેશ થતો હોય જો એની વાત કરવામાં આવે તો આ તમામ જે લોકોનો જે એની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે તેની અછત સ્વાસ્થ્ય સેવાઓને પ્રતિકૂળ અસર જેની અછત ન હોવી જોઈએ, રાષ્ટ્ર માટે અછત છે એ સારી બાબત ન કહેવાય. એટલે આપણે સ્વાસ્થ્ય સુવિધાઓ ઓછી પર્યાપ્ત થાય જો ડોક્ટર નર્સ કમ્પાઉન્ડરની અછત હોય તો ની વાત છે, એ પણ આપણે વિગતવાર કરશે. અછત હોય તો કેવી કેવી પ્રશ્નો રાષ્ટ્ર સમક્ષ અર્થતંત્ર સમક્ષ દેશ સમક્ષ જે આવે છે એનું નિવારણ કરવા માટે પણ કેવા કેવા પ્રશ્નો આપણે નિરાકરણ અર્થતંત્રમાં કરવું પડતું હોય છે. તો ભારતમાં આંતરરાષ્ટ્રીય તુલના જે વાત કરી ભારત દેશની આંતરરાષ્ટ્રીય તુલનાએ તબીબી સેવાઓ અથવા તો સગવડતાઓને સરખાવવામાં આવે તો ડૉક્ટરની અછત જોવા મળે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે જો સરખાવવામાં આવે તબીબી અને ડૉક્ટરની સેવાઓને તો ઘણી બધી ઓછી જોવા મળે છે અથવા તો એમ કહેવાય કે અછત જોવા મળતી હોય છે. અછત છે એવો શબ્દનો પણ આપણે ઉપયોગ કરી શકતા હોઈએ છીએ. તો વિકસતા ગરીબ દેશોમાં લોકોને તબીબી સેવાઓ ઓછી હોય છે, વિકસતા ગરીબ દેશોની વાત છે કે જે વિકસતા હોય વિકાસ સતત ને સતત જે કરતા હોય વિકાસ જે સતત ને સતત પ્રક્રિયા ચાલતી હોય એ વિકસતા દેશો, એ વિકસતા ગરીબ દેશોમાં જે તબીબી સેવાઓ જે પર્યાપ્ત થવી જોઈએ જે પ્રાપ્ત થવી જોઈએ એ પ્રાપ્ત થતી નથી, તેઓ વારંવાર અનેક રોગોનો ભોગ બને આવા પણ જે પ્રશ્નો તમે સાંભળ્યા હોય જોયા હોય રાષ્ટ્રની અંદર ઘણીવાર જોવા અર્થતંત્રમાં મળતા હોય અનેક ભોગો જે આરોગ્યની સેવાઓ પર્યાપ્ત ન મળતી હોય આરોગ્ય સેવાની જે મળતી ન હોવાથી અનેક રોગો જે ભોગ પણ બનતા હોય છે અને ઘણીવાર જીવલેણ રોગ હોય તો જીવલેણ રોગથી જો સેવાઓ પર્યાપ્ત ન હોય તો લોકોનું મૃત્યુ પણ થતું હોય છે. આવા ઘણા બધા મુદ્દાઓ આપણે અર્થતંત્રમાં સાંભળાવો વાંચ્યા હોય જોતા હોઈએ છીએ એનાથી માહિતી આપણે છીએ એટલે એની આપણે વધારે ચર્ચા નથી કરતા. તો આવા ગરીબને પૂરતો પૌષ્ટિક ખોરાક મળતો નથી આ વારંવાર મુદ્દો કોમન તમને આવે છે એટલે આપણે અભ્યાસમાં લઈએ કે પૂરતા પ્રમાણમાં પૌષ્ટિક આહાર નથી મળતો એના કારણો પણ મેં તમને હમણાં જ કીધા હતા કે પૌષ્ટિક આહાર ન મળવાના કારણો ક્યાં એની તમને પણ મેં હમણાં માહિતી થોડા સમય પહેલાં હમણાં આપી હતી. પરિણામે તેમની રોગ પ્રતિકારક શક્તિ ઓછી અને જેટલી રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય એટલો જે રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય એટલે જે રોગ થવાની શક્યતા અને સંભાવના વધારે, સારામાં સારી જો રોગ પ્રતિકારક શક્તિ હોય તો આપણે રોગ પણ ઓછા થાય સ્વાસ્થ્ય સારું રહીએ એવા ઘણા બધા એના ફાયદા છે કે રોગ પ્રતિકારક શક્તિ સારી હોય વધારે હોય તો ઘણું બધું અપેક્ષિત આયુષ્ય પણ વધે. અગાઉ આપણે જોયું અપેક્ષિત આયુષ્ય પણ અંદર વધારો આવતો હોય છે
ઘણા બધા જે રોગ પ્રતિકારક શક્તિ વધારે હોવાના ફાયદા લોકોને ખુદને અને રાષ્ટ્રને અને સ્વાસ્થ્ય માટે હોય છે. દેશમાં આરોગ્ય વિષયક સેવાઓ ઓછી હોય છે એ આપણે મુદ્દો જોઈએ છીએ કે આરોગ્ય સેવાઓ આંતરરાષ્ટ્રીયની તુલનામાં તબીબી સેવાની વાત કરીએ તો ઓછી જોવા મળે છે ભારત દેશની અંદર. લોકો આવી સેવાઓથી ઘણીવાર વંચિત પણ રહીએ, ઘણીવાર ઓછી મળે, ઘણીવાર વંચિત રહીએ, આવા પ્રશ્નો વારંવાર આપણે અર્થતંત્રમાં જોયા છે. પરિણામે ગરીબી વધારે હોય છે, વરામે વધારે પડતી ગરીબી હોવાને કારણે, વધારે પડતી જે આર્થિક સ્થિતિ ખરાબ હોવાને કારણે પરિણામે ગરીબી વધારે હોય છે. અને વિકસતા દેશોમાં દર 6,000 વસ્તી માટે એક ડૉક્ટર ઉપલબ્ધ છે. વિકસતા દેશોની વિદ્યાર્થી મિત્રો વાત કરું બરાબર, તમને મુદ્દો સમજો. વિકસતા દેશોમાં જે વિકસતા દેશોની જે વાત કરવામાં આવે તો વિકસતા દેશોમાં દર 6,000 વસ્તીએ એક ડૉક્ટર સેવા ઉપલબ્ધ છે. યાદ રાખજો, MCQમાં પ્રશ્ન પણ આવો પૂછી શકે, ટૂંકા પ્રશ્નની અંદર પણ વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્ન પૂછી શકતા હોય. પ્રશ્ન એમ પણ પૂછે કે વિકસતા દેશોમાં દર કેટલા હજાર વ્યક્તિ એક ડૉક્ટર જોવા મળે છે, વિકસતા દેશોની અંદર કેટલા હજાર વ્યક્તિએ એક ડૉક્ટર જોવા મળે. તો આપણે પાઠ્યપુસ્તક અનુસાર જે જવાબ આપ્યો છે કે વિકસતા દેશોમાં દર 6,000 વસ્તી માટે, દર 6,000 વસ્તી માટે એક ડૉક્ટર ઉપલબ્ધ છે, આવો પ્રશ્ન પૂછી શકાય. એટલે એ પણ તમને માહિતી માટે પરીક્ષામાં આવે. જ્યારે વિકસિત દેશોની વાત કરીએ, આ વિકસતા પછી આપણે વિકસિત દેશોની 350 વસ્તી માટે એક ડૉક્ટર ઉપલબ્ધ છે, એ પણ પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો MCQમાં અને ટૂંકા પ્રશ્નોની અંદર વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન પૂછી શકાય કે વિકસતા દેશોમાં કેટલી વસ્તી એક ડૉક્ટર પર્યાપ્ત છે. વિકસતા દેશોમાં અથવા તો વિકસિત દેશોમાં, આપણે વિકસતા દેશોમાં તો સમજા, તમને પાછું કોર્ટનો પાછો ફરીથી પ્રશ્ન રિપીટ કરું છું કે વિકસતા દેશોમાં દર 6,000 એક ડૉક્ટર સેવા ઉપલબ્ધ છે. આ વિકસતા દેશોની વાત થઈ, દર 6,000 એક ડૉક્ટર. અને હવે વિકસિત દેશની વાત કરી તો વિકસિત દેશોમાં 350ની વસ્તી માટે એક ડૉક્ટર ઉપલબ્ધ છે. એ પણ પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો તમને પૂછી શકે કે વિકસિત દેશો માટે કેટલી જનસંખ્યા એક ડૉક્ટર જોવા મળે. તો વિકસિત દેશો માટે 350ની જનસંખ્યા એક ડૉક્ટર જોવા મળે છે. હું તમને એ પણ જે માહિતી આપી દઉં છું, લખી પણ દઉં. આ વિકસતા દેશો, આપણે વિકસતા દેશો માટે 6,000 એક ડોક્ટર જે પર્યાપ્ત છે, જ્યારે વિકસિત તમને અહીંથી હવે સમજૂતી આપી દીધી હશે એટલે તમને કોઈ પ્રશ્ન જ ન રહે. વિકસતા દેશો માટે 6,000 એક ડોક્ટર જે મળે છે, 6,000 જે એક ડોક્ટર જે પર્યાપ્ત થાય છે આ વિકસતા દેશો માટે, જ્યારે વિકસિત 350, આટલો બે વચ્ચે આપણે ડિફરન્સ છે. વિકસતા માટે 6,000, વિકસિત માટે 350. આ 50 છે, 350 છે જે એક ડોક્ટર પ્રાપ્ત થાય છે. તો આ તમે અહીંથી તમે અનુમાન વિદ્યાર્થી મિત્રો લગાડી શકશો કે આપણે આરોગ્યની સેવાઓ વિકસિત અને વિકાસ, વિકસતા દેશ અને વિકસિત દેશ વચ્ચે કેટલો જે છે. એટલે આપણે આંતરરાષ્ટ્રીય તુલનાની સરખામણી કરીએ તો તમને ખ્યાલ આવે, અહીંયા પણ તમને વધારે ખ્યાલ આવશે કે આ પ્રકારે આપણે આ કઈ કઈ એવી બાબતો જે છે એને હિસાબે આટલો બધો જે ડિફરન્સ જે વધારે પડતો જોવા મળે. તો એના હિસાબે તમને અગાઉ જે પહેલી લીટીમાં જ આપણે જે મુદ્દાની શરૂઆત કરી હતી, ત્યારે શરૂઆતના જ મેં તમને પ્રથમ લીટીમાં જ મેં ઉદાહરણ આપ્યું હતું કે ડૉક્ટર, નર્સ, કમ્પાઉન્ડર આ સ્ટાફની અછત હોવાના હિસાબે આરોગ્ય સેવાઓ પર્યાપ્ત થતી ન હોય, આવું પણ મેં તમને ઉલ્લેખ શરૂઆતમાં પણ કર્યો હતો. એટલે અહીંથી તમને વધારે પડતી જે માહિતી આવે છે. તો આ આપણે જે વાત કરી એ આપણે તબીબી સગવડ જે તબીબી સેવાઓ છે એના સંદર્ભમાં મેં તમને વાત કરી છે.
તબીબી સેવાઓની સંદર્ભમાં કરી છેલ્લો જે મુદ્દો આપણે સમજવાનો છે આ વિડીયોની અંદર એ છેલ્લા મુદ્દાની સમજૂતી આપીને તમને આ વિડીયો પૂર્ણ કરશું. પીવાનું પાણી અગાઉ આની ચર્ચા આપણે થઈ ગઈ છે. થોડાક પીવાનું શુદ્ધ પાણી પર્યાપ્ત ન થાય કેવા કેવો પ્રશ્નો આવતા હોય છે એની પણ તમને કીધું હતું કે જ્યારે મુદ્દો આવશે ત્યારે તમને વિસ્તૃત માહિતી આવે. આપણે એ મુદ્દાની આવી એટલે એ તમને તમને પીવાનું શુદ્ધ પાણી ન મળે તો અગાઉ તમે સમજી ગયા છો કે કેવા કેવા પ્રશ્નો આવે. તો જનસમૂહ સ્વાસ્થ્ય સૌથી વધુ સુરક્ષિત પીવાલાયક પાણી અને સ્વચ્છતાની સગવડ સાથે સંકળાયેલું છે. જનસમૂહ સ્વાસ્થ્ય સૌથી વધુ સુરક્ષિત પીવાલાયક પાણી અને સ્વચ્છતા સગવડ સાથે સંકળાયેલું છે. દૂષિત પાણી, શુદ્ધ અને પૌષ્ટિક ખોરાકનો અભાવ વગેરે પરિબળો અનેક રોગનું કારણ પણ ક્યાંક ને ક્યાંક બનતા હોય છે. વધતી વસ્તી ગણતરી 2011ની જે વાત કરવામાં આવે, વસ્તી ગણતરી જે 2011 પ્રમાણે જો આપણે આ મુદ્દાની ચર્ચા કરીએ તો એ માહિતી અનુસાર ભારતમાં જે વાત કરવામાં આવે તો 63.3% કુટુંબને નળ દ્વારા શુદ્ધિકરણ સ્ત્રોત જે પાણીનો પ્રાપ્ત થાય. વિદ્યાર્થી મિત્રો આ પણ યાદ રાખજો, આવો પ્રશ્ન પણ આપણે એક બે વાક્યમાં પૂછી શકીએ કે 2011ની વસ્તી ગણતરી અથવા 2011ની વસ્તી ગણતરીની માહિતી પ્રમાણે ભારતમાં કેટલા કુટુંબને જે નળ દ્વારા શુદ્ધકરણનો સ્ત્રોત પાણીનો મળે છે, નળનું જે શુદ્ધકરણનું પાણી પ્રાપ્ત થાય તો 63.3% લોકોને નળ દ્વારા જે શુદ્ધ પાણી પ્રાપ્ત થાય એ 2000 પ્રાપ્ત થાય છે. શુદ્ધ પાણી એ 2011ની વસ્તી ગણતરી પ્રમાણે જે આપણે આંકડાકીય માહિતી વસ્તી ગણતરીની જે 2011ની છે એના પ્રમાણે આ મુદ્દો લેવામાં આવ્યો છે. તો આ પીવાનું પાણી ઉપલબ્ધ છે. જ્યારે 8.67% કુટુંબ નળ દ્વારા શુદ્ધિકરણ ન કરેલું પાણી, નળ દ્વારા જે શુદ્ધિકરણ ન કરેલું પાણી એવો 8.67%, 26% લોકો અન્ય સ્ત્રોત તો કેની અંદર, અન્ય સ્ત્રોતની અંદર ક્યાં ક્યાં સ્ત્રોતનો સમાવેશ થાય જેવા કે કૂવા, હેન્ડપંપ, ટ્યુબવેલ, ઝરણા, નદી, નહેરો, તળાવમાંથી પીવાનું પાણી પર્યાપ્ત થતું હોય છે. આની અંદરથી એ પીવાનું પાણી પર્યાપ્ત થતા હોય. શુદ્ધ પીવાના પાણીથી જંદી ગેરહાજરીમાં ગંદુ પાણી, જે પ્રદૂષણ પાણી, દેશમાં પાણીજન્ય રોગો ગરીબીની સમસ્યાને વધારે ગરીબ પણ બધી સમસ્યાને વધારે ગંભીર બનાવે છે. એટલે જે શુદ્ધ પાણી જે ન પર્યાપ્ત થાય તો એના હિસાબે પાણીજન્ય રોગો પણ થતા હોય છે. શુદ્ધ પાણી પર્યાપ્ત થાય તો પાણીજન્ય રોગોમાંથી પણ મુક્તિ મળી અને ગરીબીનું જે સમસ્યા વધારે ગંભીર છે એમાંથી આપણે મુક્તિ પણ મળે. એટલે શુદ્ધ પાણી જેટલું પર્યાપ્ત થાય, જેટલું પર્યાપ્ત મળે એવા સખત અર્થતંત્રમાં પ્રયત્નો થતા હોય, સુધારા વધારા થતા હોય, જે જે અર્થતંત્રમાં જે સુધારા કરવાની આવશ્યકતા હોય સરકાર દ્વારા સુધારા પણ કરતા હોય છે, જેથી કરીને તમામ જે લોકો રાષ્ટ્રની અંદર વસવાટ કરે એ તમામને જે શુદ્ધ પાણી જે નળ દ્વારા પ્રાપ્ત થાય એવા પ્રયાસો હંમેશા સરકાર કરતી હોય છે. તો આના હિસાબે જો વધારે વધારે લોકોને જો આપણે આની અંદર આવરી શકીએ, વધારે વધારે લોકોને અન્ય આપણી સાથે શુદ્ધ પાણી જે આપી શકીએ તો જે પાણીથી જે ફેલાતા જે પ્રદૂષણ જે મુક્ત થાય, પ્રદૂષણના ઘણા બધા પ્રશ્નો હલ થઈ જાય અને પાણીજન્ય રોગોના પ્રશ્નો ઘણા બધા હલ થઈ જાય એટલે આરોગ્યની સેવાઓની અંદર પણ સારો એવો સુધારો આવે છે. આરોગ્યની અંદર સેવાઓમાં આવે તો તમને ખબર છે કે અપેક્ષિત આયુષ્ય અને અંદર પણ જે સુધારો આવતો જોવા મળતો હોય છે. એટલે તમામ કારણો એકબીજાને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી મિત્રો આજે સંલગ્ન હોય છે. અને જે પાણી વધારે વધારે પર્યાપ્ત શુદ્ધ પાણી લોકો સુધી પહોંચે નળ દ્વારા એવો પ્રયત્ન હંમેશા કરવાનો અર્થતંત્રમાં આપણે આગ્રહ રાખતા હોય છે, એવો પ્રયત્ન સરકાર શ્રી હંમેશા કરતી હોય છે અને એના માટે ઘણા બધા સુધારાઓ પણ કરેલા હોય છે. તો આપણે અહીંયા સુધી આ વિડીયોની અંદર રાખીએ. આ વિડીયોની અંદર આપણે 3 મુદ્દા સમજ્યા, એ 3ની અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દર, બીજો તબીબી સગવડો અને ત્રીજું પીવાનું જે પાણી. તો આપણે અહીંયા સુધી આ વિડીયો રાખશું. વિદ્યાર્થી મિત્રો નમસ્કાર.